Good morning, students. In the previous lecture, we have discussed about the probability distribution of your random variable x and related background questions. Now, we are going to discuss the next question, example number 26. Example number 26. See here, in this example, it is given that let x denote the number of hours you study during a randomly selected school day. Randomly कोई भी स्कूल नो डे सिलेक्ट करिए અને તમે દિવસમાં કેટલા કલાક કામ કરો છો, કેટલા કલાક રીડિંગ કરો છો એની અંદર ડિસ્કશન કરવાની વાત છે. ત્યારે તમે બધા આળસુ થઈ ગયા છો તો તમારા કલાક ઓછા જશે. तो the probability that x can take the values x, मतलब x capital X ની value small x થાય એની probability આપેલી છે, has the following form where k is some unknown constant. k એક particular unknown constant છે. The probability is given here. The probability when x takes the value small x is given here, which is equals to, and cases આપેલા છે 0 or 1, probability 0.1 if x equals to 0. જો તમારી x ની વેલ્યુ 0 થાય તો તમારો આન્સર એની પ્રોબેબિલિટી નો આન્સર 0.1 છે. kx if x equals to 1 or 2, x ની વેલ્યુ 1 otherwise 2 હોય એ કેસમાં તમારી પ્રોબેબિલિટી નો આન્સર kx છે. and k into 5 minus x if x equals to 3 or 4. if x equals to 3 or 4 means x ની વેલ્યુ જો 3 અને 4 હશે, 3 or 4, તો એની પ્રોબેબિલિટી k into 5 minus x થશે, otherwise 0. અને આના સિવાયનો જો કોઈ કેસ હશે તો 0 કહેવાય. ધ્યાન રાખજો શું કહ્યું છે, let x denote the number of hours. number of hours means તમારા કેટલા કલાક છે. x denotes the number of hours. x equals to 0 means 0 hours તમે સ્ટડી કરો 800 થઈ જાવ એકદમ, એની પ્રોબેબિલિટી છે 0.1. 1 or 2 hours સ્ટડી કરતા હો એની પ્રોબેબિલિટી છે 1 or 2 hours kx. એમાં બી પર્ટિક્યુલર હું x ની વેલ્યુ 1 પુટ કરું means 1 hour કેલ્ક્યુલેટ 1 hour સ્ટડી કરતા હોય એવા સ્ટુડન્ટ્સ ની પ્રોબેબિલિટી છે k into 1. x ની જગ્યાએ શું પુટ કરવાનું 1 means k into 1 means k. 2 hours સ્ટડી કરતા હોય એની પ્રોબેબિલિટી 2 into k. x ની જગ્યાએ 2 મૂકી દે એટલે 2k. ક્લિયર. 3 hours સ્ટડી કરતા હોય એની પ્રોબેબિલિટી 5 minus 3 means 2k. and 4 hours ની પ્રોબેબિલિટી 5 minus 4 means k. અને એના સિવાય કોઈ બી અવર્સ માટે જે સ્ટુડન્ટ્સ સ્ટડી કરે છે એની પ્રોબેબિલિટી 0. મતલબ 4 થી વધારે કલાક કોઈ સ્ટડી નહીં કરતું. બોલો છે આ હકીકત છે અત્યારે હાલની સિચ્યુએશન પ્રમાણે, અધરવાઇઝ 0. મતલબ આનું કોઈ કેલ્ક્યુલેશનમાં કોઈ જ ઇમ્પોર્ટન્સ નથી, મતલબ તમારી આટલી જ વેલ્યુઝ કામ કરે છે. સારું, હવે છે ને આ પ્રોબેબિલિટી એક ફોર્મમાં આપેલી છે. પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ નથી આપેલું. સારું, કશો વાંધો નહીં, બનાવવું હોય તો બનાવી શકીશું, ડોન્ટ વરી. શું ફાઇન્ડ આઉટ કરવાનું છે જોઈ લઈએ પછી આગળ કામ કરીએ. પહેલો ક્વેશ્ચન છે ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ k. એટલે આપણે k ની વેલ્યુ ઓબ્ટેન કરવાની છે. કશો વાંધો નહીં, મળી જશે. સેકન્ડ છે what is the probability that you study at least 2 hours. at least 2 hours means 2 or more than 2 hours. exactly 2 hours. exactly 2 કલાક રીડ કરતા એની પ્રોબેબિલિટી શું એ બી ફાઇન્ડ આઉટ કરી શકીશું.
at most 2 hours means 2 or less than 2 hours એની પણ પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ થશે. ડોન્ટ વરી. બટ એના પહેલા k ની વેલ્યુ પર્ટિક્યુલર જે અનનોન કોન્સ્ટન્ટ છે એ અનનોન ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી પડે. ત્યાર સુધી બાકી બધી વેલ્યુ ફાઇન્ડ આઉટ ના. જોઈ લો હવે બહુ ધ્યાનથી સમજો. પહેલું તો પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ બનાવવું પડશે. તો આઈ એમ રાઇટિંગ ડાઉન ધ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ for the random variable x. The probability distribution of random variable x is, chalo probability distribution x and any probability p of x when x takes the value small x is given here. So x ni value 0, 1 hour, 2 hour, 3 hour या फिर 4 hour આટલી વેલ્યુઝ પોસિબલ છે. એટલે x ની જેટલી પોસિબલ વેલ્યુઝ છે રાઈટ ડાઉન કરો અને એ જે પર્ટિક્યુલર વેલ્યુઝ છે એની માટે પ્રોબેબિલિટી બી રાઈટ ડાઉન કરો. when x equals to 0 the probability is clearly given here 0.1. When x equals to 1 the probability is kx. Put the value of x is 1, then you are getting the answer k. When x equals to 2 the probability is kx. When x equals to 2 the answer is 2k. When x equals to 3 the answer is 5 minus 3 into k means 2k. And when x equals to 4 5 minus 4 is 1 into k means k. Okay, so this is your probability distribution table. And જેવું probability distribution table clear થાય એટલે આપણને clear હોય કે the sum of all probabilities equals to 1. એ તો clear છે ને? sum of all probabilities equals to 1. આ બધી જ probability નો sum શું થવો જોઈએ? 1 થવો જોઈએ. Now sum of all probabilities means I equals to 1 to n probability of xi. Small p લખે છે મેં અને small p of xi means all probabilities આ રીતે લખો તો વિચારે equals to 1. શું થવું જોઈએ? 1. Okay, or you can write like this: probability when x equals to 0 plus probability when x equals to 1 plus probability when x equals to 2 plus probability when x equals to 3 plus probability when x equals to 4 equals to 1. Or you can directly write small p of 0 plus small p of 1 plus p of 2 plus p of 3 plus p of 4 equals to 1. આ બધી રીતે લખી શકાય. સ્મોલ ક્યારે યુઝ કરવાનો, કેપિટલ ક્યારે યુઝ કરવાનો બહુ ધ્યાન રાખજો. ક્લિયર છે? થઈ ગયું? ચલો આની પ્રોબેબિલિટી 0.1 plus k plus 2k plus 2k plus k equals to 1. Therefore you are getting the answer 0.1 plus k plus 2k plus 2k plus k equals to 1. चलो एडिशन करो. k plus 2k 3k plus 2k 5k plus k means 6k. 0.1 plus 6k plus 6k equals to 1. Therefore 6k equals to 0.9. 1 minus 0.1 means 0.9. Therefore k equals to 9 by 10 into 6. Cancel થતું હોય તો cancel out કરો. That means you are getting the answer 3 3s are 3 2s are cancel. The 3 by 20. Therefore k equals to 3 by 20. k ની વેલ્યુ શું આવશે? 3 by 20. હવે ધ્યાન રાખજો, k ની વેલ્યુ આવી જાય એટલે ફાઇનલ જ હોય એવું ના કહી શકાય. k ની વેલ્યુ તમારે હરેક પ્રોબેબિલિટી માં મૂકીને ચેકઆઉટ કરવી પડે અને એમાં બે કન્ડિશન નું ખાસ ધ્યાન રાખવું પડે. ફર્સ્ટ કન્ડિશન બધી જ પ્રોબેબિલિટી પોઝિટિવ હોવી જોઈએ. બરાબર?
બધી જ પ્રોબેબિલિટી પોઝિટિવ હોવી જોઈએ. બીજી એક વસ્તુ, અને k ની વેલ્યુ મૂક્યા પછી આ બધી જ પ્રોબેબિલિટીનું એડિશન 1 થવું જોઈએ. એ તો થશે, એની ચિંતા નહીં. બીજી પ્રોબેબિલિટીનું આન્સર 1 થશે. રીઝન કે આન્સર 1 થાય છે એવું કેલ્ક્યુલેટ કર્યું છે, એવું એસ્યુમ કર્યું છે, ત્યારે જ તો k ની વેલ્યુ મળી છે. તો એનો ચિંતા કરવાની છે. એટલે સેકન્ડ પ્રોબેબિલિટી માટે ચિંતા કરવાની જરૂર નથી. સેકન્ડ કન્ડિશનની ચિંતા નથી કરવાની. બટ ફર્સ્ટ કન્ડિશન k ની વેલ્યુ મૂકો 3/20, 3/20 એટલે આ 3/10 થશે, આ બી 3/10 અને આ 3/20. મતલબ બધી જ વેલ્યુ પોઝિટિવ છે. for k = 20, 3/20, k = 3/20, એટલે આ જે વેલ્યુ ઓબ્ટેન થઈ એ વેલિડ વેલ્યુ છે. આ વેલિડ વેલ્યુ છે. ઘણા કેસમાં એવું બને કે વેલિડ ના બી હોય તો રીઝન આપીને કહી દેવાનું આ વેલિડ નથી. થઈ ગયું. હવે તમારે જે ઓબ્ટેન કરવાનું છે એની માટે ફરીથી k ની વેલ્યુ મૂક્યા પછી ફાઇનલ ટેબલ બનાવવું પડશે. તો ફાઇનલ ટેબલ શું થઈ જશે? now the probability distribution table x p of x equals to x 0 1 2 3 4. ચલો બધી જ પ્રોબેબિલિટી અવેલેબલ છે. 0.1 means 1/10 લખી દઈએ ને 1/10. ચલો 1 માટે પ્રોબેબિલિટી 1 માટે k means 3/20, 3/20. 2 into 3/20 means 3/10. 3 2k means 3/10 અને આ થશે 3/20. થઈ ગયું. આ થઈ ગયું તમારું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ વિધાઉટ અનનોન વગર, એટલે બધી જ વેલ્યુ નોન થઈ ગઈ. બસ હવે તમારે જે જોઈએ ને એ પ્રોબેબિલિટી મળી જશે. હવે જે બી પ્રોબેબિલિટી તમે ફાઇન્ડ આઉટ કરવા માંગો છો એ બધી જ પ્રોબેબિલિટીના આન્સર્સ મળી જશે. ચલો ફર્સ્ટ ક્વેશ્ચન નો આન્સર ઓબ્ટેન થઈ ગયો when k = 3/20, એટલે a નો આન્સર આવી ગયો. હવે બી ક્વેશ્ચન પર જતા રહીએ. ફોર ધી ક્વેશ્ચન બી. ચલો બી ક્વેશ્ચન માં શું છે? the probability at least 2 hours. the probability at least 2 hours means probability when x at least 2 hours means 2 or more than 2 hours. ફરી એકવાર એ લખું છું. બરાબર. probability of at least 2 hours. okay. ચલો આનો મીનિંગ સમજો. at least 2 hours means probability of x 2 or more than 2 is greater than equals to 2. greater than equals to 2 and which is equals to probability of x equals to 2 પણ આવી જાય એમાં, and probability of x equals to 3 પણ આવી જાય, અને probability of x equals to 4 પણ આવી જશે. what is probability of x equals to 2? 3/10 plus probability of x equals to 3 3/10 and probability of x equals to 4 3/20. LCM લઈને સિમ્પ્લિફાય કરશો તો 20 LCM અહીં આવશે 6 plus 6 12 plus 3 15 divide by 20. The final answer આવશે 3/4. 5 answer થશે 3/4. second, the probability of exactly 2 hours. Exact 2 hours means the probability when x equals to 2 and x equals to 2, any probability thase 3/10. The probability is 3/10. okay. And the last one, the probability of at most 2 hours. At most 2 hours, and meaning samjho, means your probability when x less than or equals to 2. x less than or equals to 2, and for this case we can calculate probability of x equals to 0 plus probability of x equals to 1 and plus probability of x equals to 2 also included here. ચલો ને બધાની વેલ્યુ અવેલેબલ છે. x equals to 0, 1/10 plus 3/20 plus 3/10.
LCM is 20 LCM થશે એટલે 2 plus 3 5 plus 6 5 plus 6 11 divided by 20 તો આ થયો તમારો આન્સર તો 3 અને 3 ના આન્સર મળી ગયા ઓકે તો ફાઇનલ આન્સર તમારે સ્ટેટમેન્ટ આ ફોર્મમાં લખવાનું કે the probability of student studying at least 2 hours is 3/4 and exactly 2 hours is 3/10 and at most 2 hours is 11/20 is 11/20 ठीक है तो बहुत इजी क्वेश्चन હતો આવડે એવો હતો તો રાઈટ ડાઉન કરી લો ફટાફટ પછી આના જેવા જ એક્સરસાઇઝ ના ક્વેશ્ચન્સ આપણે સોલ્વ આઉટ કરીએ બરાબર ચલો જોઈ લો ફટાફટ Now we are going to discuss same type of question. Exercise 13.4 question number 8. Question number 8 કરાવું છું. Question number 9 તમારે જાતે સેલ્ફ માં કરવાનો છે. ધ્યાન રાખજો question number 9 જાતે છે. Exercise 13.4 question number 9 જાતે કરવાનું છે. હું અહીં લખી રાખું છું તમારે એટલે જાતે કરવું જ પડે હા હું બોલી નહીં જતો લખું છું એટલે તમારે કરવાનો એમ સેમ છે જે આપણે લાસ્ટ ટાઈમ આપણે કર્યું અને આગળ ક્વેશ્ચન એના જેવો છે હું આ ફરીથી એના જેવો જ ક્વેશ્ચન રિપીટ કરું છું એટલે કે શીખવાડું છું પછી તો પેલો ક્વેશ્ચન આવડી જશે ઈઝી છે ડોન્ટ વરી જો a random variable x has the probability distribution चलो probability distribution of random variable x is given so the probability distribution પેલામાં ટેબલ નહોતું આપ્યું તો આપણે બનાવ્યું છે probability distribution અને આમાં ઓલરેડી તમને probability distribution આપી દીધું છે of random variable x જ્યારે question number 9 in the question number 9 it is not given તમને probability distribution આપ્યું નથી તો આપણે બનાવવાનું same as example number જે બી હતો 24 કે જે હતો ઓકે એના જેવો જ એક્ઝામ્પલ ના જેવો જ તમારે question number 9 નું બનાવવાનું છે અને પછી સોલ્વ કરવાનું છે તો જોઈ લો the probability distribution of random variable x is given the probability when x is equals to capital X equals to કશું આપ્યું નથી પણ p of x લખી દે ચાલશે કશું વાંધો નહીં એ લોકો જે રીતે લખી દે ચલો x ની વેલ્યુઝ 0 1 2 3 4 5 6 અને 7 ડિફરન્ટ વેલ્યુઝ આ રીતે આપી છે 0 1 2 3 4 5 6 7 ઘણી વાર ધ્યાન રાખજો 3 ના આવે વચ્ચે જે રીતે આપ્યું હોય તે આપણે કામ કરવાનું એટલે ઉદાહરણમાં એ જોઈ લેવાનું 0k પછી 3k સોરી 2k પછી 3 માટે 2k 4 માટે 3k 5 માટે k સ્ક્વેર છે 6 માટે 2k સ્ક્વેર છે અને 7 માટે 7k સ્ક્વેર પ્લસ k છે આ તમારું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ રેડી થઈ ઓકે અને હવે જો નીચે ઓપ્શન શું ફાઇન્ડ આઉટ કરવાનું છે ડિટરમાઇન ફર્સ્ટ ક્વેશ્ચન છે વેલ્યુ ઓફ k ચલો k ની વેલ્યુ પહેલી ફાઇન્ડ આઉટ કરવાની છે k ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવા માટે શું લોજિક the logic is same like your previous example the total probability sum of all probability equals to 1 sum of all probabilities of your probability distribution table is equals to 1 એ જ લોજિક આમાં બી એપ્લાય થશે અને એ જ લોજિક થી આપણે કોની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરશું k ની સેમ લોજિક also applicable for your question number 9 question number 9 માં પણ એ જ લોજિક એપ્લાય થશે બરાબર પછી સેકન્ડ ક્વેશ્ચન છે probability of x less than 3
x less than 3 ની પ્રોબેબિલિટી જોઈએ છે. થર્ડ ક્વેશ્ચન છે probability of x greater than 6 એની પ્રોબેબિલિટી. and the fourth question probability of x ની વેલ્યુ શું છે 0 less than x less than 3. બધી જ પ્રોબેબિલિટી મળી જશે. પહેલા k ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી પડશે. ચલો તો ફર્સ્ટ ઓફ ઓલ ફાઇન્ડ આઉટ ધ વેલ્યુ ઓફ k. તો we know that શું જાણીએ ભાઈ પેલામાં બી આગળનામાં નતું લખ્યું લખી દેજો. we know that આવું લખશો સારું લાગશે. શું જાણો છો the probability of all probabilities equals to 1. The sum of all probability equals to 1. The probability for the 0 આનો મતલબ શું થાય જો p of 0 મેં સ્મોલ p યુઝ કર્યો છે તો સ્મોલ p of 0 plus small p of 1 plus small p of 2 plus small p of 3. I ની વેલ્યુ 1 2 લઈને ક્યાં સુધી છે I equals to 0 થી લઈને બરાબર ના એ તો 1 થી આવે x1 એટલે 0 x2 એટલે 1 એટલે 1 2 તમારે જે લખવી હોય બરાબર 1 2 3 એવા કેટલા છે પોસિબલ 1 2 3 4 5 6 7 ને 8 1 2 8 ઓબ્ઝર્વેશન માટે છે. x1 0 x2 1 x3 2 x4 3 આ રીતે છે પ્લસ probability of 4 plus probability of 5 plus probability of 6 plus probability of 7 and answer થશે 1. so દરેકની probability given છે write down કરો. probability of 0 0 છે. probability of 1 k, probability of 2 2k, probability of 3 2k, probability of 4 3k plus k square plus 2k square plus 7k square plus k equals to 1. Simplify करो 7 plus 2 9 plus 1 એટલે 10k square plus k वाली टर्म्स जो लो 1 plus 2 3 plus 2 5 plus 3 8 plus 1 એટલે 9k plus 9k અને પછી કોન્સ્ટન્ટ ટર્મ તો 0 છે આ બાજુ જે છે એ રાઈટ હેન્ડ સાઈડ પર 1 છે લેફ્ટ હેન્ડ સાઈડ પર લાઈ તો -1 equals to 0. This is a quadratic equation. How can we solve this quadratic equation? We have many options, but after splitting the middle term option you choose કરશું 1 into 10 10 તો 10 ને એવી રીતે સ્પ્લિટ કરો એવા ફેક્ટર્સ એડજસ્ટ કરો કે જેનું સમેશન યા સબટ્રેક્શન 9k આવે એટલે +9 આવે અને મલ્ટીપ્લિકેશન -10 આવે તો એવા તમારા ઓપ્શન્સ કયા થશે તો 10k સ્ક્વેર પ્લસ 10k માઈનસ k minus 1 equals to 0. मैं जो splitting the middle term में બે ફેક્ટર્સ કયા લીધા +10k and -k. +10 -1 multiplication -10 addition +9 ठीक चलो આ બંનેની કોમન શું આવે 10k કોમન શું રહેશે k + 1 સેમ બે આ બંનેથી -1 કોમન k + 1 equals to 0 okay चलो फाइन k plus 1 common, take k plus 1 common from both, therefore you are getting k plus 1 into 10k minus 1 equals to 0. Quadratic equation છે મેં splitting the middle સમને સોલ્વ કર્યું છે એટલે તમને બે ફેક્ટર્સ મળ્યા k plus 1 into 10k minus 1 equals to 0. ચલો બે ફેક્ટર્સ છે એટલે બંને ફેક્ટર્સની આન્સર 0 લખાય k plus 1 equals to 0 or 10k minus 1 equals to 0. Therefore, you are getting the answer k equals to -1 or k equals to 1 by 10. k ની બે પોસિબલ વેલ્યુઝ થઈ હવે બંનેમાંથી વેલિડ વેલ્યુ કઈ એ તમારે ફાઇનલ કેવો પડે ચલો તો k ની વેલ્યુ 1 by 10 જોઈ લો 1 by 10 2 by 10 2 by 10 3 by 10 આ જશે 1 by 100 છે 2 by 100 આ થઈ જશે 7 by 100 plus 1 by 10 જે બી છે આ બધામાં વેલ્યુઝ તો પોસિબલ
પોઝિટિવ જ છે, મતલબ કે k ની વેલ્યુ 1/10 પોસિબલ છે, એટલે વેલિડ વેલ્યુ છે. ઓકે, હવે જો લો k ની વેલ્યુ -1 વેલિડ છે. ઇટ ઇઝ વેલિડ? નો, જો 1 માઈનસ આવે છે, અહીંયા નેગેટિવ -2 માઈનસ અને -5 -2 -3 આવી બધી પ્રોબેબિલિટી આવે છે. ઇટ ઇઝ નોટ પોસિબલ. It is not possible. Why not possible? તો એનું રીઝન આપણે સાઈડમાં કર્લી બ્રેકેટમાં લખી દઈએ. The probability of all event must be positive for all I equals to 1 to 8. બરાબર, તમારે બધાની પ્રોબેબિલિટી પોઝિટિવ થવી જોઈએ આ કેસ માટે, બટ અહીંયા થતી નથી. તો બીકોઝ કરીને રીઝન લખી દીધું. બીકોઝ આ હોવું જોઈએ પણ આ નથી. ફોર ધીસ કેસ એટલે k -1 ઇઝ નોટ વેલિડ આન્સર ફોર ધીસ કેસ. તો ધ્યાન રાખજો, આવું બી હોઈ શકે છે. તો ત્યારે તમારે વેલિડ જોવાનું કે પોઝિટિવ પ્રોબેબિલિટી થાય છે કે નહીં. ઓકે, તો કન્ડિશન, બીજી કન્ડિશન જોવાની જરૂર નથી. તો સમ ટોટલ 1 થયો એટલે તો આ વેલ્યુ આવી. સારું, હવે ફરીથી પાછું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ અહીંયા બનાવવાનું અને સિમ્પ્લિફાય કરવાનું. જો એવું ના બનાવવું હોય અને ડાયરેક્ટલી કેલ્ક્યુલેટ કરવું હોય તો પણ વાંધો નથી. જે k આવે ત્યાં પછી 1/10 મૂકવાનું ધ્યાન રાખવાનું. ઓકે, ચલો તો પહેલો સેકન્ડ ક્વેશ્ચન છે. આ ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર આવી ગયો. તો સેકન્ડ ક્વેશ્ચન, ચલો ફર્સ્ટ ક્વેશ્ચનનું સોલ્યુશન અહીંયા લીધું એટલે આપણે અહીંયા ફર્સ્ટ નંબર આપી. સેકન્ડ ક્વેશ્ચન, the probability of x less than 3. The probability of x less than 3 મતલબ 3 થી લેસ હોય, રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ 3 થી લેસ હોય એની પ્રોબેબિલિટી. That means probability of x equals to 0 આવે, probability of x equals to 1 આવે and probability of x equals to 2 પણ આવી શકે છે આમાં. બરાબર છે? તો આ ધ્યાન રાખજો, probability of x equals to 2 પણ આવશે. એ લખું છું. ચલો, probability of x equals to 0 0, probability of x equals to 1 k plus k and probability of x equals to 2 k ની વેલ્યુ પુટ કરશો એટલે 3k. આન્સર ઇઝ 3 into 1/10 means 3/10. તમારો સેકન્ડ ક્વેશ્ચનનો આન્સર પણ રેડી થઈ ગયો. Now we are going for the third question. The third question is probability of x greater than 6. X ની value is greater than 6 means only 7. The probability of x equals to 7 and this answer is 7k square plus k. Value મૂકી દો તો તમને ફાઇનલ આન્સર 7 into 1/10 છે એટલે 1/100 plus 1/10. LCM લઈને થોડું સિમ્પ્લિફાય કરશો એટલે ફાઇનલ આન્સર તમને મળી જશે. ફાઇનલ આન્સર ઓબ્ટેન થઈ જશે 7/100 પ્લસ અહીંયા 10/100 અને 17/100. 17/100. Next, the fourth question. The fourth question is here. The fourth question is probability of 0 less than x less than 3. Probability of 0 less than x less than 3. So 0 થી 3 ની વચ્ચે, in between 0 and 3 means 1 and 2. So the probability of x equals to 1 plus probability of x equals to 2. So probability of x equals to 1 means k plus probability of x equals to 2 which is equals to 2k. So k plus 2k, answer is 3k. K ni value 10, 1/10. Therefore your answer is 3/10. The required answers are ready. કઈ પ્રોબેબિલિટી પોસિબલ ના થાય, કેમ ના થાય, રીઝન આપી દીધું. ઓકે, તો ધ્યાન રાખજો, આ વેલ્યુ પોસિબલ નથી, જ્યારે આ વેલ્યુ છે પોસિબલ છે અને એની માટે બધું જ કેલ્ક્યુલેશન બાકીનું કર્યું છે. ક્વેશ્ચન નંબર 9 સેમ ટાઈપનો છે. પહેલા તમારે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ બનાવવું પડશે according to your given function. જે કન્ડિશન્સ છે એ કન્ડિશન્સ પ્રમાણે બનાવી દેજો. એના પછી આખું કેલ્ક્યુલેશન સેમ છે, આવડે એવો છે. તો એ ક્વેશ્ચન નંબર 9 તમારે જાતે કરવાનું છે. ઓકે, આવડી જશે.
ઓકે એમાં પ્રોબેબિલિટી ઓફ x લેસ ધેન 2 મતલબ 0 અને 1 x લેસ ધેન ઇક્વલ્સ ટુ 2 0 1 2 ઇન્ક્લુડેડ x ગ્રેટર ધેન ઇક્વલ્સ ટુ 2 મીન્સ 2 3 જે બી આવતું હોય બરાબર 3 ની આ ખાલી 2 જ છે જો x ની વેલ્યુ 0 1 અને 2 3 જ છે બરાબર એટલે 2 એકલું જ આવશે પછી આગળ તો અધરવાઇઝ માં 0 છે એટલે કશું લેવાની જરૂર નથી બરાબર એટલે આ થયું તમારું બહુ ધ્યાનથી એટ મોસ્ટ અને એટલીસ્ટ 2 વાળા બે કેસ થાય એટ મોસ્ટ અને એટલીસ્ટ 2 વાળા કેસ લેસ ધેન ઇક્વલ્સ ટુ 2 અને ગ્રેટર ધેન ઇક્વલ્સ ટુ 2 એટલે એટ મોસ્ટ અને એટલીસ્ટ 2 ઓકે ચલો ફટાફટ બીજું નેક્સ્ટ વિડિયોમાં આપણે નવા ટોપિક સાથે મળીશું તો નવો ટોપિક છે જે તમારા ડિપેન્ડ્સ કરે છે રેન્ડમ વેરિયેબલ પર જ છે અને એ ટોપિકનું નામ બી કહી દઉં તમને જે તમે સ્ટાન્ડર્ડ 11 માં સ્ટેટિસ્ટિક્સ ચેપ્ટર્સમાં સ્ટડી કરી ગયા એ ટોપિકનું નામ છે મીન મીન્સ એવરેજ અને એનું બીજું બી નામ આપ્યું છે એક્સપેક્ટેશન અત્યારે આપણી બુકમાં એક્સપેક્ટેશન નામ આપ્યું છે એટલે મીન મીન્સ એક્સપેક્ટેશન બીજો ટોપિક છે વેરિયન્સ અને વેરિયન્સ આવે એટલે એનું સ્ક્વેર રૂટ સ્ટાન્ડર્ડ ડેવિએશન આ ત્રણ ટોપિક બી આપણે આ સ્ટડી કરવાના છે એના ફોર્મ્યુલાસ છે ફોર્મ્યુલા તમને લખાઈશ અને એ જ ફોર્મ્યુલા પ્રમાણે તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે બહુ જ ઈઝી ક્વેશ્ચન્સ હોય છે એના બી બહુ જ ધ્યાનથી આવડે એવા ક્વેશ્ચન્સ હોય છે તો ચલો ફટાફટ થેન્ક યુ વેરી મચ